ધીમારે વગાડ કાળજ વાગે છે કે જીવન જંજાળના મમતાના ખોખા તો બાળક બનીને ઊંઘી જા માથડા પંપાળે છે ધીમા ધીમા રે વગાડ. કવિ દાદની રચના છે. નાનજીભાઈ મિસ્ત્રી એવું વાયરટ વગાડતા એટલે દાદ બાપુએ ત્યારે એને તારા ટેરવા કાળજામાં વાગે. બહુ સરસ બધાએ ખૂબ આનંદ કરાયો. છેલ્લી 5-10 મિનિટ જે કાંઈ સંભાઈ સાહેબજી બેઠા છે અને હું ધારું ત્યાં સુધી એટલા વાગ્યા સુધી લગભગ એ ભાઈ પપ્પા બેઠા નહીં હોય એટલે સુધી 1 વાગ્યા પછી પણ સતાપ બેઠા છો એટલે જી અને બીજું એ કહું સાહેબ કે અમારી પાસે એવું હોય કે ક્યાં બેઠા એ ન જોવાનું હોય, કોણ બેઠું એ જોવાનું. મારો એક જગ્યાએ પ્રોગ્રામ હતો બહુ સારા વડીલોનું આયોજન. મને અગાઉ કીધું મને કે માણા ઓછું હોય છે. મેં કીધું આમ તો માણા ઓછું જ હોય, ગામો ગામ કઈ બધું માણા ન હોય. દીકરીની જાન આવે ને, દીકરીની જાન એટલે દીકરાને કીધું જાત બેટા બેનની જાન આવી ગઈ છે, એમાં જોતો હોય કેટલું માણા છે. દીકરો કેવો વળી કાઢી જોઈ રહ્યો હોય કે બાપુજી 500 જાનિયા છે. હું બેટા એ કહું 500 જાનિયા માણા કેટલા છે? નજર ફેરવી તો 8 આંકડો અટકી ગયો. 500 મને 8 જ નીકળ્યા. 8 માણા હોય એવું લાગે તો બસ 8 ને હાંસવી લે, બાકી તો કોથળીઓ લઈને આવ્યા છે. હા હા હે ગુણતા ભાગતા હે બાકી મેલતા આખો ભવ મે તો ગાયો સેવતમાં શૂન્ય તનો સરવાળો કરીએ આપણે તો દાખલા તરીકે આપણે હોય 100 વર્ષ ભાઈ પાકું જીવવાનું ચાલો, એમાં કાંઈ ફેરફાર નહીં. પણ હવે એમાં આપણે ગણતરી કરવાનો 100 વર્ષમાં ભૂતા કેટલી કલાક?
અમુક તો 80% હુવે. બોલો ખરેખર અમુક ખાવાનું હું આવ્યા 18 લાડવા ખાઈ જાય એટલે કોના બાપ ની જોવે. 18 લાડવા તમે પારું ને ખવડાવો. અહીંયા ભેંસના દીકરાને શું કે પારું પારું જ કે અમારે કેમ યાદ કે તો એને તમે ખવડાવો ને તે મરી જાય મારા. અને આ 18 લાડવા ખાય ડાયાબિટીસ ગાંડાબિટીસ કાંઈ ન થાય. બોલો ઓલી નવી નવી દીકરી પરણીને આવે નહીં એટલે દીકરીને એમ થયું 2-3 દી થયા એટલે મારે ધીરે ધીરે કંઈક ઘરે કામ હવે કરવું જોઈએ. એટલે એમના નણંદ રોટલા કરતા હતા એટલે એમ થયું કે પેલા રસોઈથી ચાલુ કરવું. એટલે નણંદને કીધું નણંદબા હવે ઊભા થઈ જાઓ મને રોટલા કરવા ગયો. એટલે નણંદભાઈ ડાયા હતા એને કીધું ભાભી હરો ફરો 1-2 ફિલ્મ જોવો પછી તમારે જ કરવાનું છે. એમાં શું વાંધો? હજી તમારા હાથની મહેંદી નથી ઉકળી તમે રાખજો. નહીં નણંદબા ઊભા ન થાવ તમારા ભાઈ ના થાવ. નણંદે કીધું ત્યારે મેં પાછું નણંદે કીધું ભાભી પેલા ઘરનું બધું જુઓ. ઓલા જેવું થાય ને નવી નવી વહુ આવી એટલે સાસુએ કીધું બેચારી દીકરી તો એમણે ફળિયામાં આટા મારતી હતી નવી નવી વહુ ત્યાં તો સાસુ ખીજાણા શરમ છે કે નહીં? અમે 55-60 વર્ષની થયો તો હજી આવી ઉઘાડા મોઢે નથી નીકળ્યો. તું હજી હાલી આવી ત્યાં ઉઘાડા મોઢે આટા મારશો નાચ કાઢતા આવડે કે નહીં? ત્યારે દીકરાની વહુએ કીધું સભા કર મને પેલા જોઈ લેવા દે તારું ઘર. આમાં કોઈની લાશ કાઢવા જેવા છે કે નહીં? ને લાશ કાઢી નહીં ત્યારે બધા દુખડા લઈને મારા બાપને ઘેર વહી જાય એટલે ઉતાવેલ શું કરે હે. એટલે આ દીકરા આને નણંદે કીધું તમે ભાભી બધા જોવો પારખો પછી તક નહીં ઉભા થઈ જાય સમજ દીધા ભાઈ ને એટલે કીધું તાવ બરો ભાભી બેટા રોટલા કરવા. જેવો રોટલો તૈયાર થાય એટલે નણંદ બેગ લઈ જાય. જમવાનું ચાલુ હતું બાય 12 રોટલા ઘડ્યા. 12 રોટલા બાદ લઈ ગયા. 13મા રોટનો પીંડો હાથમાં નણંદ બાદ જ્યારે રોટલો લેવા આવ્યા ત્યારે પરસ્યો વળી ગયો ભાભીને. ઓહો આ ધંધો ન કર્યો તો સારું હતું. એટલે ધીમે ધીમે પૂછ્યું કે નણંદ બાર મહેમાન કેટલું છે? મેં ઘરામ બરોબર ભાભી કોઈ મહેમાન હોય તો મહેમાન તો 2 દિવસ આવી ગયા. તક તો કેમ આખું ઘર એકારે જમવા બેસી ગયું? તક ના આખું ઘર તો હજી બાકી છે. તક તો જમે કેટલા? તક હું એટલે જ કહેતી હતી પેલા હજી જુઓ. સ્ટોપ લુક ગો. અટકો જુઓ પછી જાઓ. એટલે હું તમને કહેતી પણ કે નણંદભાઈ કયો તો ખરા કે આ જમે કેટલા હતા કે એકલો જ ખાય કે આ 12 કે આ 12 હજી ખાહે 18 તો આડો પડે તારો તક તો નણંદભાઈ ઈ તો કયો કે 18 ઉલાવનારો છે કોણ? તક બીજો કોઈ નહીં. તને પરલીને આવી ને મારો ભાઈ લાધો ઓલી લોટનો પીનો કાથરડમાં નાખીને કે તારો ભાઈ લાધો મારો ભાઈ લાધો. આખી જિંદગીનો સરવાળો કરીએ તો 50% આપણે કરી 50% નિંદરમાં ગયા જાય એટલે 50 વર્ષ વધ્યા. 50 વર્ષમાંથી 15 વર્ષ બાળપણના કાઢી નાખો 35 વર્ષ વધ્યા. રોજના નાવા ધોવાના 1 કલાકો કાઢો. ઝપટ કરવાની કલાકો કાઢો. કોકના બાપની પંચાયતો કરી ઈ કલાકો કાઢો. સાહેબ દિલથી કહું છું આપણા માટે કેટલું જીવે આપણે? આપણી સાથે કેટલી ઘડી બેઠા આપણે? હું તો એ બાળકોને ભાગ્યશાળી સમજુ છું કે જે બાળકોને એના દાદાના ખોળામાં રમવા મળે છે. આ સમયમાં ક્યાં કોઈ પાસે સમય છે? અને મારું દીકરું જે છોકરું જન્મીને જે 6 મહિનાનું થાય તો મોબાઈલ ને મળે આમ કરવા. શું કામ? કોઠા ભીખીને આવ્યો પેટમાં પોઢી એ જ સાંભળે સીવે રામ લક્ષ્મણની મારી માતાઓને પગે લાગે કહું સાહેબ તમારું ઉત્તમ સંતાન જોતું હોય તો જે માતા ના પેટમાં બાળકનો પ્રવેશ થાય સગર્ભા બને ત્યારે પગે લાગે ને કહું કે 8 મહિના પૂરતું તમારા ધર્મના પુસ્તકો વાંચજો. નબળી વ્યક્તિ હારે વાતો ન કરતા. મેસેજ મારા કાને સાંભળ્યું છે, મારી આંખે જોયું છે. મારા બા મારા ભાભીને એને કહેતા કોઈને હારે એવી રીતે દાંત ખાલી બેનો હસતા હોય કોઈ મારા બા ડાળો કહેતા
કે શું હી કરો છો, તમારો સમય નથી અત્યારે દાંત કાઢવાનો, તમારા પેટમાં બાળક ઉછરી રહ્યું છે, એ ખાતર આપણે નાખવાનું છે. પછી આપણે એમ કે અમારું કીધું માનતા નથી. તમે એનું કેટલું માન્યા? માથે પેટમાં પૂઠી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની. જીજાબાઈ કહે છે શિવાજીને, સદા સંસ્કાર બોલતા હોય છે, આ માનો કોઠો બોલે છે, એમાં કોલેજ ન ચાલે. આ માએ હું એવા પાઠ ભણ્યા હશે કે એનો દીકરો આજે દિલ્હીમાં બેઠો છે. આ દિવસે જે માએ જન્મ દીધો છે, એટલે મને બહુ ગમે છે વાતો. પાયાનું ખાતર કેવું નાખો છો ને એના ઉપર, ઝાડને તમે કેટલું ઊંડું રોપ્યું છે ને એની ઉપર એના મૂળિયાની અસર થતી હોય છે. અને હું તો હંમેશા એક વાત કરું છું, રોજ તમને સારો નવો વિચાર ન આવે ને, નવો વિચાર આવે એ જ સાબિતી છે કે તમે જીવો છો. જેમ ઝાડને રોજ નવી કુંપળ ફૂટે તો જ ખબર પડે કે ઝાડ હજી જીવે છે. એને કુંપળ આવતી બંધ થઈ જાય એટલે નક્કી થઈ જાય તલકીડી લાગી ગઈ. એ માણસમાં જેથી સારો વિચાર ના આવે તેથી માની લેજો કે એના કુળમાં તલકીડી લાગી ગઈ છે. રોજ નવો વિચાર હોવો જોઈએ. ઉંમર ગમે એવી હોય પણ વિચાર ફૂટવા જોઈએ. ત્રીજી વસ્તુ, જેને આરે બેસો ને હૃદયથી બેસજો, દિલથી, મગજથી નહીં, બુદ્ધિથી નહીં. બુદ્ધિમાં મગજમાં જે હોય ને એ બધું વયું જાય. તો કર લાગી ભાઈ તે નથી કહીએ જો તો કોણ નથી ઓળખતો, હું નથી ઓળખતો. મેમરી ઉડીને પછી કાંઈ નથી થતું. આ ઘણા નથી અકસ્માત થઈ જાય દવા કરો જો ત્યાં કોણ આવ્યું નથી ખબર કેમ. અરે એક જણો એટલો બધો મોટો પ્રોફેસર, ડિગ્રી ઉપર ડિગ્રીઓ, 30 વર્ષ તો સંશોધન કર્યું અણુમાં, પરમાણુમાં, રાસાયણિકમાં, ભૂદળ, જળમાં, સબમરી લઈને દરિયાના પેટાળમાં વયો જાય, આકાશમાં, સ્પેસમાં. અને પછી તો એમ જ છું કે બસ હું જ છું, ભગવાન જેવું કઈ સહેજ નહીં, માણસ હું ન કરી શકે. અને પછી તો એના ઓલા કેવા કીધું મોટિવેશન, હા જોઈ એના મોટિવેશન આવે. મિત્રો જો મેં આટલું સંશોધન કર્યું છે, ભગવાન જેવું કઈ છે જ નહીં, માણસ આકાશમાં જઈ શકે, દરિયામાં જઈ શકે. ભગવાન કે મારા દીકરા મેં તને બુદ્ધિ આપી છે અને મારી હામાં બાવડા સડાવ્યા તે મને એમ કે તને કઈક હરખી બુદ્ધિ આપું તો તું સમાજનું કલ્યાણ કરે, મારી હામાં બાવડા સડાવ્યા. ભગવાનને છોકરાની મેમરી ઉડાડી નાખવાની. ભગવાન મેમરી ઉડાડી કમેન્ટ શક્તિ ઉભે રોડે ઈનો ઈસડ્યો ચીજી ચીજી પોપળો એ ભાઈ ઉભા રહ્યો ચીજી ચૂ. ભગવાન કે લે ભગવાનને ચૂક મારો ઢોંગ નથી કરતો ને જોઈ લો કેટલીક મેમરી ગઈ. એટલે ભગવાન નીચે આવ્યો અને એને ઉભો રાખે, ક્યાં જા નીચે કેવું ઉભો તો રે નીચે ઉભો એવું કીધું ને ચીજી ચીજી ગમ એ એયો મારો હા ભયો. તમે રાજ્ય થાવતા હો ને તો અમારે આમ તો ગુરોટિયા ખાવાની અમારી તૈયારી. અને સોમભાઈ સાહેબ અહીં બેઠા હોય, મોદી સાહેબના વડીલ બંધુ, આવા વડીલો હસી લઈને એટલે અમારો આળખો ન્યાલ. એટલે ભગવાન કે પણ ઉભો તો રે નીચે ઉભો એવું કીધું ને. તારું નામ શું છે? નીચી ખબર. તારા પપ્પાનું નામ નીચી ખબર. તારું ગામનું નામ નીચી ખબર. તારા છોકરાનું નામ નીચી ખબર. તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભૂલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો. આ જોક્સમાં તમને હસવું આવ્યું એ અંદરથી વાત. મેં જે વાત કરી કે હૃદયમાં હશે ને ભગવાન પણ નહીં કાઢી શકે. જેની હારે બેહો ને એની હારે હૃદયથી બેહો. વાત આ છે. બાકી તો જિંદગી
કાંઈક આવું કામ કરીને વ્યા જશું તો સરવાળો શૂન્ય નહીં થાય. બાકી જિંદગી કરોડો માણસ જીવે અને કરોડો પાછા વ્યા જાય. કોઈની દુનિયા યાદ કોઈ દી કરતું નથી, પણ કાંઈક ઉજળું કામ કરીને ગયા હોય એવા સૂર્ય ચંદ્રના તેજ રહેશે ને ત્યાં સુધી આ વડનગરના સંતાનને આ જગત આખું યાદ કરશે. પણ સંસ્કાર કોઠાના છે. માણસ ધારે કરી શકે, પણ જ્યાં બીજ જ્યાં સંસ્કારના રોપાઈ જાય. અમને ઘણા માણસો એમ કે તમે ફલાણી જગ્યાએ જાઓ ત્યાં તમારું આ સાહિત્ય ના હાલે, ત્યાં એકલા ઓલા ગીત હાલે. એવું નથી. આપણું ગુજરાત તો ગુજરાત છે, અને ગુજરાતનો એક પણ એવો સમાજ નથી કે એ સમાજનો કોઈ પણ ફળિયાનો પથ્થર ઊંચો કરો અને એના પરિવારનો કોઈ ઇતિહાસ ન નીકળે. 18 વર્ષ સાહેબ. જેમ ભાત ભાતના મોતીથી એક ભરત રૂડું લાગે, એમાં દરેક સમાજથી આ ગરવી ગુજરાત રૂડી લાગે છે. એટલે મેઘાણી કહે છે કે આ સંસ્કાર કોઠામાં લઈ આવે. ઝવેરચંદ મેઘાણી લખે છે, શું આપણો વાણીઓ છે. ઝવેરચંદ મેઘાણી પોતે બોટાદથી ટ્રેનમાં રાણપુર જતા હતા. ઝવેરચંદ મેઘાણી પોતે આપણા દેશનો રાષ્ટ્રીય શાયર. એ ગાંધી બાપુને પણ લખે પત્ર. ગોળપરી પરિષદમાં જયારે ગાંધી બાપુ જતા હતા ત્યારે પત્ર લખે છે, એની અંદર એક પંક્તિ લખે છે, છેલ્લો કટોરો ઝેરનો પીજ જે બાપુ, સાગર કિનારા આંજળીનો ઢોળ છે બાપુ. મોદી સાહેબને મેઘાણી સાહેબને કવિતાઓ બહુ વાલે છે. એમાંનું એક બરોબર રાણપુરના ટ્રેનમાં જતા હતા. એમાં એક પ્લેટફોર્મ ઉપર ગાડી ઊભી રહી, ટ્રેન નાનું એવું સ્ટેશન, અને 80 વર્ષની ડોહીમાં રૂપાના પતરા જેવા વાળ થઈ ગયા, હાથમાં ભીખ માંગવાની જોડી, કપડાની જોડી, એક હાથમાં લાકડીનો ટેકો. અને મેઘાણીની નજર કે મેઘાણી બોલાવીને કહે છે, માં કેટલા વર્ષ થયા? અડધેથી નેજા માંડીને કીધું, તમે કોણ ભાઈ? મારું નામ ઝવેરચંદ. ઓ ઝવેરચંદ મેઘાણી, વાહ મારા બાપ. અંતરના ઊંડાણને કોક આવા વેધ્યુને કહેવાય, ચોરે ન ચિતરાય ચિતની વાતું શંકરાય. કોને વાત કરે ને ભાઈ, એ જરૂરી છે. કાક બાપુએ તો ચોખ્ખી ના પાડી કે તમે બહુ ધ્યાન રાખજો, ભરોસો હોય ત્યાં જ બેસજો. પંડ પીડાઈ ની કવિ કાકની કવિતા વચ્ચે લઈ લો, એક જ કડી. પંડ પીડાઈ ની વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. કાક બાપુ એમ કે તું એને ભાઈબંધ કહે છો ને, પણ તારી તકલીફ હોય ને તો તું એને કહેતો નહીં. શું કામ? તું ભાઈબંધ માને છો એની ક્યાં તને ખબર છે? અને એને તું તારી પરિવારને તારી પોતાની પીડા કહી દે ને, તું કોકને કે તને હલકો કરશે. કાક બાપુએ ના પાડી. પંડ પીડાઈ ની વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો. એટલે ભેરું એટલે બેનું તમને કહું, બેનપણી નહીં નો કહેવાય. તમારા ભાઈમાં કાંઈ નહીં, તમારા ભાઈ તો આવ મીઠા વગર ના એ ડોહી દહને કે. અને ખબર નહીં મને શું થાય, બેનો ભેગા થાય એટલે એક વાત તો કરે જ. એ તો હું આવી પછી તારા ભાઈને હારું છું. તો બાપુજીને ઘરે હજી 2 આંટા મારી આવવાની ના, હજી સ્લેપ એમણામાં છે ના, એવું નથી. એ લક્ષ્મી છે, એ આવે એટલે ઉન્નતિ થાય જ. એમાં કોઈ પણ આવું કોઈને કહી ન દેવું. તમારા ભાઈમાં કાંઈ નહીં. આમ થાય અમે પુરુષ જાતનું બેનો, અમે બીકણા છે. હા, ભણવા આવીએ તો 500 ને લઈને આવીએ ને હારે તલવાર રાખીને તમે મરદના બાસકા એકલા બેસી જાવ છો. આવું છો જેવી તો સાહસ કહેવાય. જો આવ્યા એટલે જો આવે ને, હવે તો જોઈને થાય બધું. મારું કેવું આવ્યું જોઈને જ પડતા. અમારે તો હજી નથી. જો ક્યાં જોવા ગયા ફોટા જ નહોતા. છોકરા ભાગશાળી છે કે જોઈને હક પણ કરે તોય છેતરાઈ જાય.
કારણ કે જોવાનું ચાલુ છે તો બ્યુટી પાર્લર નું ચાલુ છે. જોવા આવ્યા તેથી જ વાટા પ્લાસ્ટર કરીને ઐશ્વર્યા રાય જેવા કરીને આમાં બેઠા. આ તો બલીનો બોકડો વધેરાઈ જાય. સારું છે. પેલા આવું નહોતું. કામ પૂછો વડીલ હતું આવું પેલા જોવા? વડીલો સંબંધ કરતા ફાઇનલ ભાઈ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ ગયા. અમારા વાળા ઘૂઘાના લગ્ન થયા બીજું જોયેલું નહીં કાંઈ. બિચારા એમ થયું કે પરણીને ઘરે આવી આવ્યા પાછો ફેરાય તે લાજુ કાઢીને ફેરા ફરતા મોઢું ક્યાંય દેખાતું નહીં કાંઈ. એટલે પરણીને આવ્યા કોડી કડે રમી લીધા. પછી ભૂરો પેલો ઘૂઘો અમારો આંકડો થયો કે ક્યારે જોઈ લઉં. માણસો જમતા હતા નાડાવાળા ચાલ જેમ એરું ભોણમાં જાય ને એમ દરવાજા ભૂલી ગયો. એરું હરક દીધી સાથે બિચારી ગળે થાપના બેઠી હતી દીકરી હજી પરણીને આવેલી ગળે થાપના. ભૂરાએ જ આમ જોયા ડુંગળી જવડું માથું ડુંગળી જવડું લીંબુ જવડો અંબોનો કોડિયું જેવા કાન અખરૂટ જેવું નાક ડાળિયા દાણા જેવી આંખ્યું અને હાથક ભેગી કરો ને એનો જે ભાગ ઉભો થાય બાપ જાણે મારુતિ સાઉન્ડ ના સ્ટીરિયા ઉભા હોય આવું કાળું ધબ આખું અને સકરિયા જેવી આંગળી. આ તો ઘોઘલો ફાડીને પડી ગયો. ઓય બાપા આની હાટું ડીજે વગાડ્યા. ઓલી બિચારી નવી નવી પરણીને આવેલી એને એમ કે આ રોયન વાય આવતી નાખે. એને ડુંગળી ભાંગીને હુંગાડીને થોડું પાણી સાટ્યું તો અડધો કલાકે બેઠો થયો. અડધો કલાકે બેઠો છો બાઈ એટલું બોલે ખાવા આમ શું કરો? હું આવ્યા ભેગા બે બાંધતા આવશો બીજું કઈ નહીં પણ મને ઈ તો કયો કાલે હું બજારમાં નીકળું મારે કઈ કઈ ડેલી લાજ કાઢવી. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળ્યો કરી નાખ્યો. ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય છે કોણ આમાં ફળનો દીકરો તારી હામો મીટ માંડે. અને રહી વાત લાજ કાઢવાની તો હું તને પગે લાગીને કહું લાજ કાઢવી તો મારી એકની કાઢજે તારે મને જીવ તો અંતરના ઊંડાણની ટૂંકી વાત થઈ લઉં. મેઘાણી પૂછે છે મારી કે માં કેટલા દીકરા છે? 7 દીકરા હતા. કેમ તને ભેગી નથી રાખતા? કે ના એવું નથી. કે તો સાંભળી લે મેઘાણી ભેગાય નથી રાખતા એવું નથી પણ મારા હાથે દીકરા આઝાદીની લડતમાં શહીદ થઈ ગયા છે. સાહેબ મોદી સાહેબે આવી કવિતાઓ વાંચી છે. તેથી મેઘાણી કહે છે કે માં તારા હાથે દીકરા શહીદ થઈ ગયા. હા દુઃખ નથી? ના દુઃખ બિલકુલ નથી પણ ગૌરવ છે. એક માએ એક માની આઝાદી હાટુ પોતાના સંતાન આપ્યા એનું મને ગૌરવ છે. ભારતી મારી માં છે, હું માં છું. એક દીકરાને મોકલો મેઘાણીભાઈ મને સમાચાર મળ્યા તારો દીકરો શહીદ થઈ ગયો માં. તેથી મેં બીજાને હાબદો કર્યો. એમ કરતા કરતા હાથમાં જેથી મોકલ્યો અને હાથમાંના જેથી સમાચાર મળ્યા કે માં તારો દીકરો શહીદ થઈ ગયો ને ત્યારે મારી આંખના આહુડા આવ્યા હતા અને આંખનો ખૂણો ભીનો થયો. અને તેથી મેં ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરીને એટલું કીધેલું કે હે મહાદેવ તે મને હાથ જ આપ્યા તે જો મને બાર આપ્યા હોત ને તો માત ભોમની આઝાદીમાં મારા બારેય દીકરાને હોમી દે. અને સાહેબ મેઘાણી લખે છે કે જેના દીકરા આઝાદીની લડત હાટુ જેના દીકરા શહીદ થયા એ માવુને ભીખ માંગવી પડે અને બીજા મારા વાલીડા ગુલાબના ફૂલ ખીચામાં રાખી રાખીને આટા મારે. અને હે માં આ તારી ભીખ માંગવાની જોડી નથી તો કે રક્ત ટપકતી
સો જોલી મેઘાણી કે આવી કેટલી બાબુ છે કે રક્ત ટપકતી સો જોલી સમના ગણથી આવે કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિચાવે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે મેઘાણી છેલ્લે લખે છે આવી જન્મી નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસૂરી શબ્દો હું છે તમે ગીત ગાયું રાજવર્ધનનું લાડકવાયા લાલ એટલે મારી દીકરી સોનલ એને અને એના દીકરા એટલે મારો ભાણિયો એને એમાં અભિનય કર્યો છે અને અમારા અલ્પાબેને ગાયું છે ઘણા વર્ષ પછી એક આવું સારું હાલરડું રાજવર્ધન યુટ્યુબ ચેનલ કરશો ને ભાઈ ગીત આવશે લાડકવાયા લાલ બહુ સરસ ગાયું અને ગીતનો એન્ડ બહુ સારો બેને બહુ સારું ગાયું છે પણ અલ્પાબેનને તાળીના ગળાથી બતાવો ગિરનારની સત્ય ઘટના મરકીનો રોગ જે તે સમયે નીકળેલો ત્યારે તો એવું હતું જેમ આપણે કેમ કોરોના વાળાને પહેલી લહેરમાં જે કોઈ શેરીમાં કોઈ ન ગળવાની બોર્ડ બંધાઈ જતી છે ને એમ જ્યારે મરકી નીકળી ત્યારે એક એવું હતું કે જેના પરિવારમાં મરકી નીકળ્યું એ પરિવારના માણસને કોઈ આવકાર ન દેવો બેનને ભાઈને મૂકીને માવતર મરી ગયેલા જુનાગઢની ઘટના છે 3 વર્ષનો ભાઈ અને 13 વર્ષની બેન 10 વર્ષનો બેના ઉંમરમાં અંતર બેન ભાઈ બે અને એમાંય હવે એને કોણ ખમા કે એટલે ઘરે શું બેન છે એ લાકડા ગિરનારની ગાડીઓમાં ને ભૂકા લાકડા લાવી અને લાકડા વેચે અને એમાંથી જે આવે એનું ગુજરાન કરે એટલે બેન બરોબર તડક્યાની હવારની ગેલી અને બપોર તાણી માથે લાકડાનો ભારો અને કાંખમાં પોતાનો ભાઈ અને ગિરનારની ગાળીમાંની કેડીમાંથી હાલી આવ્યા અને એમાં કોઈ વડીલ હામાં મળ્યા એને કીધું બેન દીકરી આ કોણ છે મારો ભાઈ છે
તો ભાઈને ઘરે ન મૂકતો ભાઈ, મારે કોઈ નથી રાખે, મરકીમાં મારા માવતર મરી ગયા. અરે બેન, માથે ભારો, કાખમાં ભાઈ, તને ભાર નથી લાગતો તારો ભાઈનો? તેથી 13 વર્ષની દીકરીએ જવાબ આપ્યો છો કે ભાઈઓના ભાર જેથી બહેનોને લાગવા મળશે ને તેથી મિલિટરીમાં ભરતી થાય એવાને જણી નહીં કે ભલા માણા. હા, એવી બેનીના કંઠેથી તરતા હાલરડા બોલ્યો કસુંબીનો નામ. જ્યારે 22 તારીખે પ્રતિષ્ઠા હતી, એ વિડિયા હજી જોજો. આપણા નરેન્દ્રભાઈ મોદી જ્યારે ભગવાન રામની પ્રતિષ્ઠા કરી, પૂજા કરી, આરતી કરીને પછી જે બારા હાલ્યા આવતા હતા ને એકલા, ત્યારે એવું લાગતું હતું કે ગાંધીગીરનો હાવજ કેમ એકલો. આવા રૂપક તો કોક પેઢીઓમાં કોકને ભાગશાળી થાય સાહેબ. આ ચિત્રો જોવાય, એનો જન્મદિવસ છે એટલે એવા મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો, ઓ રાજ મને લાગ્યો. મોદી સાહેબ માટે, હે માં ભવાની, હે હાટકેશ્વર મહાદેવ, અમારા નરેન્દ્રભાઈ મોદીને વિવાદી વિશાળી પ્રમાદે પ્રવાસે. અરે તાળી બજાવો. એના જન્મદિવસે નરેન્દ્રભાઈ મોદીને ભગવાન શિવ પાસે પ્રાર્થના કરી, માં ભવાની પાસે પ્રાર્થના કરીએ, હે ભગવતી, હે ભવાની, હે વીર પૂજારી, અમે તો જમીન હોઈ જઈએ છીએ મારા બાપ, બાકીની અમારી જે ઉર્જા, અમારી શક્તિ આ પ્રભાતના પૌરમાં કહું સાહેબ, આવા યશસ્વી માણસને દેજે જેથી કરીને દેશની સેવા કરી શકે. કોઈ વિષયોમાં પ્રમાદે પ્રવાસે જ્યાં જાય ત્યાં